राजकोट एयरपोर्ट पर सुरक्षा में चूक ने लेने तपास ना आदेश अपाया, वीवीआईपी गेट तोड़ी रिक्शा रनवे पर पहुंची हती। राजकोट एयरपोर्ट पर रिक्शा घुसाड़वा अंगे तपास ना आदेश अपाया, सीआईएसएफ ना एडिशनल डीजी जीएस मलिके क्या चूक थी गई ए अंगे तपास ना आदेश आप्या छे। दीपक जेठवा नामना रिक्षा चालक सामे फरियाद पण नोंधाई छे। नशानी हालत में रिक्षा चालक रनवे सुधी पहुंची गयो हतो, वीआईपी गेट तोड़ी रिक्षा लईने छेक रनवे सुधी पहुंची गयो हतो। जो कि ते फ्लाइट सुधी पहुंचे पहला सीआईएसएफ ना जवानो रिक्षा चालक ने झड़पी लीधो। घटना बनी त्यारे रनवे पर बेंगलोर नी इंडिगो नी फ्लाइट उभी हती। बीजी तरफ कोई अनिच्छनीय घटना न बने ते माटे राजकोट पुलिस नो काफलो मेटल डिटेक्टर डॉग स्क्वॉड ने लईने राजकोट एरपोर्ट पहुंची गयो हतो। तात्कालिक धोरणे समग्र एरिया नु चेकिंग हाथ धर्यु हतु। आ घटना बाद रिक्षा चालक ने गांधीग्राम पुलिस ने सौंपवामां आव्यो हतो। डायरा में फरी थयो डॉलर नो वरसाद, कड़ी में गमन सांथल बिरजू बारोटे डायरा में रमझट बोला। कड़ी तालुका ना कासवा गामे 6 दिवसीय गोगा महाराज नु भव्य ने दिव्य मंदिर नु निर्माण करवामां आव्यु। आ नवा निर्माण पामेला मंदिर में गोगा महाराज, गणपति दादा तेमज हनुमान दादा की मूर्ति नो प्राण प्रतिष्ठा महोत्सव चाली रह्यो छे, जेमां समग्र गुजरात तेमज देश विदेश ना भक्तो दर्शनार्थे आवी पहोंच्या था। आ प्राण प्रतिष्ठा महोत्सव अंतर्गत 6 दिवसे लोक डायरो तेमज रास गरबा नु आयोजन करवामां आव्यु, जेमां आवेला कलाकारों तेमज साधु संतो उपर लोकोए डॉलर अने चलनी नोटो नो वरसाद कर्यो। आ लोक डायरा में बिरजू बारोट, परेशदान गढ़वी, उर्वशी रादड़िया, विक्रम मालदारी, गमन सांथल सहित लोक गायकों डायरा की रमझट बोलावी थी, जेमां गमन सांथल अने परेशदान गढ़वीए डायरा की रमझट बोलावी। त्यारे आवेला भक्तोए चलनी नोटो नो वरसाद शुरू कर दीधो हतो, ज्यां गोगा महाराज मंदिर ना राजा भुवाजी तेमज आवेला साधु संतो पर पण डॉलर अने चलनी नोटो नो वरसाद थयो हतो। समग्र गुजरात तेमज कड़ी तालुका में प्रख्यात काशीधाम कासवा तरीके ओळखाता आ गाम में भव्य वर्षो जूना गोगा महाराज नु मंदिर आवेलू छे, जेनो करोड़ रूपया खर्च करीने जीर्णोद्वार करवामां आव्यो छे अने 6 दिवसे काशीधाम कासवा गाम खाते प्राण प्रतिष्ठा महोत्सव नु आयोजन करवामां आव्यु हतुं। रविवारे नर्मदाना पंचकोशी परिक्रमा में अफरातफरी मची गई थी, त्यारे बाद हवे तंत्र हरकत में आव्यु छे। नर्मदा में पंचकोशी परिक्रमा में भीड़ मामले न्यूज 18 ना अहवाल बाद तंत्र एक्शन में आव्यु। गई काले अनेक परिक्रमा वासीओ बेभान थया था। आ घटना बाद कलेक्टर एसपी डीडीओ लीधी स्थल की मुलाकात। आवतीकालथी परिक्रमा वासीओ माटे सुविधाओ वधाराशे, नावड़ी सहित आरोग्य विभाग की टीमों पण तैनात रहेशे। महत्वनुं छे के नर्मदा परिक्रमा करवा आवेला लोकोने तंत्रनी व्यवस्था ने अभावनो भोग बनवू पड्यू। बोटमां बेसवा माटे रीतसर नीपड़ा पड़ी थई। तंत्र व्यवस्था करवामां उणू उतरता नर्मदा परिक्रमा करवा आवेलाओने भारे हालाकीनो सामनो करवो पड्यो। अनेक लोको बेभान थया। तंत्रनी पोल खुलता सत्ताधीशोने जनतानी कोई पड़ी नथी तेना पुरावाना खतरनाक दृश्यो सामे आव्या। अहीं अव्यवस्थाना कारणे जनताने कालजाळ गरमीमां हैरान परेशान थवानो वारो आव्यो। 1,00,000થી વધુ લોકો પરિક્રમા કરવા પહોંચતા અફરાતફરી મચી ગઈ। બોટ પણ એક જ રાખતા બોટમાં બેસવા ધક્કા મુક્કી થઈ। તંત્ર દ્વારા કોઈ વ્યવસ્થા ન થતા અનેક લોકો ભારે તાપમાં થાકી જતા ચક્કર ખાઈ ઢળી પડ્યા। જો કે હવે ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું ને યોગ્ય વ્યવસ્થા કરી। ભાવનગરથી મહત્વના સમાચાર, યુનિવર્સિટીમાં પેપર લીક મામલે તપાસ, કુલપતિએ સમગ્ર મામલે રચી તપાસ કમિટી। પરીક્ષા પહેલા પેપર વાયરલ થયાનો યુવરાજસિંહે કર્યો હતો દાવો, 3 સભ્યોની કમિટીની રચના કરાઈ છે, તમામ સીસીટીવી ચેક કરવામાં આવશે। નવ એપ્રિલે યોજાશે જુનિયર ક્લાર્કની પરીક્ષા, પરીક્ષાર્થીઓને સેન્ટર પર પહોંચવા વ્યવસ્થા એસટી વિભાગે કરી લીધી છે, ખાસ વ્યવસ્થા કરવામાં આવી રહી છે। સરકાર વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરાવશે પૈસા, 9,00,000 કરતા વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા, એસટી વિભાગ 4,000થી વધુ બસોની કરશે વ્યવસ્થા। પાટણમાં ડૂબી જતા 3 બાળકોના મોત થયા છે। પાટણના સુજનીપુરમાં બની છે ઘટના, વોકળામાં પાણી પીવા જતા ડૂબી ગયા હતા, પગ લપસી જતા પાણીમાં ડૂબ્યા 3 બાળકો। ત્રણેય બાળકો ખેતકામમાં કરી રહ્યા હતા ત્યારે તેઓને તરસ લાગી, આથી તેઓ પાણી પીવા માટે વોકળા નજીક ગયા, જોકે ત્યાં તેઓને કાળ ભરકી ગયો। ત્રણેય બાળકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે પાટણ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા। કૃષ્ણ રૂકમણીનો રથ દ્વારકા પહોંચ્યો અને ત્યાં ધામધૂમથી સ્વાગત કરાયું, સમગ્ર દ્વારકા ભક્તિના રંગે રંગાયું। માધવપુરથી કૃષ્ણ રૂકમણીનો રથ દ્વારકા આવી પહોંચતા જ સમગ્ર દ્વારકામાં હર્ષોલ્લાસ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું। બંને રથનું દ્વારકામાં ભવ્ય સ્વાગત કરાયું। આ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુ બેરા પણ રહ્યા હાજર। માધવપુરથી પધારેલા ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂકમણીના રથનું ધારાસભ્ય પબુવા માણેક અને બાળાઓ દ્વારા સ્વાગત કરાયું।
દ્વારકામાં હાથી ગેટ, કીર્તિસ્તંભ, સુદામા ચોક અને મંદિર પરિસરમાં પણ રથનું સ્વાગત કરાયું. કૃષ્ણ રૂકમણી વિવાહ સત્કાર સમારોહમાં રાજ્યપાલ, આસામના સીએમ ઉપરાંત અરુણાચલના મુખ્યમંત્રી અને મીનાક્ષી લેખી હાજર રહ્યા. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના આગમનથી દ્વારકાવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષો બાદ પ્રથમ વખત દ્વારકામાં જાનનું સમાયું કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે માધવપુરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીનો વિવાહ પ્રસંગ યોજાયો હતો, જેના સત્કાર સમારંભની ઉજવણી સાંજે દ્વારકામાં કરવામાં આવશે. ત્યારે કૃષ્ણ અને રૂકમણીને આવકારવા દ્વારકામાં શરણાઈ ઢોલ નગારા વાગી રહ્યા છે. માધવપુરમાં વિવાહ કરી ભગવાન દ્વારકા આવ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને નવવધુ રૂકમણીને આવકારવા માટે દ્વારકાવાસીઓમાં થનગનાટ જોવા મળ્યો. વર્ષો બાદ પહેલીવાર જાનનું સામાયું કરાયું. દ્વારકા ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ છે. શરણાઈ ઢોલના નાદ સાથે ભવ્ય સ્વાગત પૌરાણિક પરંપરાને ઉજાગર કરવા માટે ગુજરાત સરકારના પવિત્ર વિકાસધામ બોર્ડ દ્વારા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તમે વિચારી શકો કે ચોખાના દાણા પર હનુમાન ચાલીસા લખી શકાય? તમારો જવાબ ના હશે, પરંતુ ભાવનગરના એક યુવાને આ કમાલ કરી બતાવી. ભાવનગરના ઉમરાળા તાલુકામાં આવેલા અંતરિયાળ ગામ અલમપરમાં રહેતા લગધીરસિંહ ગોહિલે આ અનોખો રેકોર્ડ બનાવ્યો છે. લગધીરસિંહ ચોખાના દાણા પર હનુમાન ચાલીસા લખીને પોતાની આવડત બતાવી ચૂક્યા છે. તેમની આવડતને લીધે જ હાલ તેઓનું નામ ગુજરાત બુક ઓફ રેકોર્ડ, ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ અને મેજિક બુક ઓફ રેકોર્ડમાં નોંધી લેવામાં આવ્યું છે. ખાસ વાત તો એ છે કે તેણે રોજિંદા વપરાશની સાદી લાલ બોલપેનથી જ કૃતિ પૂર્ણ કરી હતી અને આ સૂક્ષ્મ કળા શીખવા માટે ભારે મહેનત કરી હતી. લગધીરસિંહે જણાવ્યું કે મેં 2 રૂપિયા વાળી જે નોર્મલ પેન આવે છે તેનાથી જ લેખન કાર્ય કર્યું છે. હનુમાન ચાલીસા લખવા માટે સતત 2.5 દિવસ માટે હું ભેખ ધરીને બેસી ગયો હતો. ચોખા પર હનુમાન ચાલીસા લખવા માટે તેઓએ કોઈ પણ પ્રકારનો બિલોરી કાચ કે માઇક્રો પેનનો ઉપયોગ નથી કર્યો. રોજિંદા વપરાશની સાદી લાલ બોલ પેનથી જ આ કમાલ કરી બતાવી. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ઉપરાંત ગુજરાત બુક ઓફ રેકોર્ડ અને મેજિક બુક ઓફ રેકોર્ડમાં પણ લગધીરસિંહની સિદ્ધિને સ્થાન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત કષ્ટભંજન દેવ સાળંગપુરના મહંત દ્વારા પણ તેઓને સન્માનિત કરવામાં આવ્યા. અરવલ્લીમાં હાઈવે પર આંકલા જંગે ચડ્યા, રોડ વચ્ચોવચ્ચ જ આંકલા વાકડ્યા ત્યાં ત્રીજો દોડીને પહોંચ્યો. આ દરમિયાન એક રિક્ષાને હળવી ટક્કર લાગી. એ જોઈને અન્ય વાહન ચાલકો ત્યાં જ થોભી ગયા, કારણ કે બાકડતા આંકલાની જો ટક્કર લાગે તો મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ હતી. મોડાસા શામળાજી હાઈવે પરના આ દ્રશ્યો છે. કલેક્ટર કચેરી સામે જ આંકલા યુદ્ધ ચાલ્યું. રામનવમીના દિવસે વડોદરામાં શોભાયાત્રા, પથ્થરમારાના કેસના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. વધુ 11 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા, તમામને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. મહત્વનું છે કે પથ્થરમારા કેસમાં અત્યાર સુધી 39ની ધરપકડ થઈ ચૂકી છે. મોરબી દુર્ઘટનામાં કેદ જયસુખ પટેલને આજે ફરીથી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તારીખ 1 એપ્રિલના રોજ છાતીમાં દુખાવો થવાની ફરિયાદ જેલ અધિકારીઓને કરી હતી. તે સમય પર સિવિલમાં પ્રાથમિક સારવાર આપી હતી અને આજે સોમવારે ફરીથી ચેકઅપ માટે આવવા માટે સૂચન કર્યું હતું. તો આજે સિવિલ હોસ્પિટલમાં ચેકઅપ માટે જયસુખ પટેલને લાવવામાં આવ્યા, ત્યારે ડોક્ટરે દવાઓ આપી અઠવાડિયા બાદ આવવા માટે જણાવ્યું છે. બનાસકાંઠાના ડીસાના આંબલી કુવા નજીક પાલિકાના શોપિંગ સેન્ટરની છતના પોપડા પડ્યા હતા. વહેલી સવારે આ ઘટના બનતા મોટી હોનારત ટળી હતી, જોકે કોમ્પ્લેક્સ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું. તો કોમ્પ્લેક્સની છતના પોપડા તૂટતા સ્થાનિક વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો અને મોટી હોનારત સર્જાય તે પહેલા પાલિકા દ્વારા કોમ્પ્લેક્સનું સમારકામ કરાવવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી. પાલિકાના શોપિંગ સેન્ટરના પોપડા પડ્યાના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મોટી હોનારત થતા તે માટી ટળી ગઈ, કારણ કે એ સમયે કોઈ નીચે નહોતું ઊભું. બાકી કોમ્પ્લેક્સ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાને લઈને અનેક વખત ફરિયાદ તો કરવામાં આવી છે, પરંતુ સાંભળનાર કોઈ નથી. મોરબીના માળિયા મિયાણા તાલુકાના તરઘરી પીપળિયા સહિતના વિસ્તારોમાં ભેદી ધડાકા સાથે ધરાધ્રુજી હતી, ત્યારે અચાનક જબરજસ્ત ભેદી ધડાકા સાથે ધરાધ્રુજતા ગામમાં ડરનો માહોલ સર્જાયો હતો. તો ગ્રામજનોએ જણાવ્યું તેમ નજીકના કોઈ ખનનનું કામ પણ ચાલતું નથી, છતાં આવું કેમ બન્યું તેનાથી ગ્રામજનો અજાણ છે, ત્યારે તંત્ર દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. ગીર સોમનાથના કોડીનારમાં કોંગ્રેસ દ્વારા ગેસ પાઇપલાઇનને લઈને મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું. ખેડૂતોની ઉપજાઉ જમીનમાંથી ગેસ પાઇપલાઇન પસાર થઈ રહી છે,
જેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો અને આંદોલન કરી રહ્યા છે. એવા સમયે હવે કોંગ્રેસ પણ ખેડૂતોના સમર્થનમાં ઉતરી કોડીનારના છારા ગામથી ગીરગઢડા થઈ જાફરાબાદના લોટપુર સુધી ગેસ લાઇન પસાર થવાની છે. ગીર સોમનાથમાં લોક કલાકારો પર ચલણી નોટોનો વરસાદનો વિડીયો વાયરલ થયો છે. કોડીનારમાં આ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કેતુદાન ગઢવી પર ચલણી નોટોનો વરસાદ કરાયો હતો. અમદાવાદમાં આવેલી ખાડિયાની પોળમાં 28 વર્ષીય યુવકની યુએસ આર્મીમાં પસંદગી થઈ છે. 28 વર્ષીય યશ પટેલની યુએસ આર્મીમાં પસંદગી થઈ છે. તો યશ પટેલે અમદાવાદની મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ શાળામાં ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો છે અને એન્જિનિયરિંગની બેચલર ડિગ્રી પીડીપીયુમાંથી કરી છે. ગ્રેજ્યુએશન બાદ 2016માં યશ અમેરિકા ગયો અને ત્યાં બોસ્ટનમાં એમએ પોલિટિકલ સાયન્સની માસ્ટર ડિગ્રી હાંસલ કરી. આ સાથે તેને ડિફેન્સની ટ્રેનિંગ લેવાનું શરૂ કર્યું હતું અને ડિફેન્સની ટ્રેનિંગ બાદ યશની યુએસ આર્મીમાં પસંદગી થઈ હતી. રાજકોટના ઉપલેટામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો 8મો વાર્ષિક ઉત્સવ યોજાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 7 શાળામાં 1800 જેટલા બાળકો અભ્યાસ કરે છે. તો કાર્યક્રમમાં આંતર શાળા ટેલેન્ટ કરવામાં આવ્યું અને તેમાં દાદાશ્રીઓના સહકારથી 6 લાખના ઇનામ પણ બાળકોને આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ રમેશભાઈ તડું, ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સહિતના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ટાટા આઈપીએલની શરૂઆતથી જ જીઓ સિનેમા પર દર્શકોએ ભરપૂર પ્રેમ વરસાવ્યો છે. આઈપીએલની શરૂઆતના જ વ્યૂનો આંકડો 147 કરોડને પાર પહોંચી ગયો છે. એટલું જ નહીં, દરેક વ્યૂઅરે 57 મિનિટ જેટલો સમય જીઓ સિનેમા પર આઈપીએલની મેચ જોવામાં પસાર કર્યો છે, જે પણ એક અનોખો રેકોર્ડ છે. આ ઉપરાંત 5 કરોડથી વધુ લોકોએ જીઓ સિનેમા એપ્લિકેશન પોતાના ફોનમાં ડાઉનલોડ કરી છે. મહત્વનું છે કે આ વખતે જીઓ સિનેમા ટાટા આઈપીએલ 2023નું ડિજિટલ પાર્ટનર છે. દર્શકો જીઓ સિનેમા એપ પર મફતમાં આઈપીએલની તમામ મેચોની મજા માણી શકે છે. અહીં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સહિત કુલ 12 ભાષામાં આઈપીએલની મેચની કોમેન્ટ્રી ઉપલબ્ધ છે, જેથી હવે દર્શકો પોતાની માતૃભાષામાં પણ કોમેન્ટ્રી સાંભળી શકે છે. તો અલગ અલગ 16 જગ્યાએ મૂકેલા કેમેરાથી દર્શકો દરેક એંગલથી મેચ નિહાળી શકે તેવી પણ વ્યવસ્થા કરાઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે દ્વારકાધીશ ગૌશાળા અને ગૌ હોસ્પિટલની મુલાકાત લીધી. દ્વારકા પહોંચ્યા બાદ રાજ્યપાલે મુલાકાત દરમિયાન દ્વારકાધીશ ગૌ હોસ્પિટલ અંગે જાણકારી મેળવી ટ્રસ્ટીઓ સાથે ચર્ચા કરી. 2 મહિના પહેલા 29 જાન્યુઆરી રાજ્યપાલ દ્વારા ગૌશાળા અને ગૌ હોસ્પિટલનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે.